આજે ગીર સોમનાથ જિલ્લાના ભાજપના માનસિંહ પરમાર, કે જેઓ જિલ્લા ભાજપ પ્રમુખ પણ હતા, યુવાને સ્વચ્છ ચહેરો એવા માનસિંહ પરમારને સંગઠનમાંથી સત્તા તરફ લઈ જવા ટિકિટ ફાળવી છે. તેઓ કારડિયા રાજપૂત સમાજમાંથી આવે છે. તો પૂર્વ ધારાસભ્ય અને ગુજકોમા સોલના ચેરમેન ગોવિંદભાઈ પરમારના તેઓ ભત્રીજા થાય છે. ગત કોરોના મહામારી સમયે પણ તેઓએ કાર્યકરો સાથે રહી અને લોકસેવામાં ફરજ બજાવી હતી. ત્યારે પાર્ટી આ નવોદિત ચહેરો એવા માનસિંહ પરમારને ટિકિટ ફાળવી છે અને તેઓ પોતે પોતાની જીતનો આશાવાદ સેવી રહ્યા છે. અને ટિકિટ ફાળવણી બાબતે ભાજપના આંતર કલહને ડેમેજ કંટ્રોલ કરવા માટે પાર્ટી નેતાઓ જે પણ જરૂરી હશે તે કરશે તેવું ફોર્મ ભરતી વેળાએ જણાવી રહ્યા છે. સંગઠનના કાર્યકર્તા તરીકે યુવા મોરચાથી મારી રાજકીય કારકિર્દીની શરૂઆત કરી, અલગ અલગ જગ્યાએ જ્યાં જ્યાં પાર્ટીને જેમ જરૂરિયાત પડી પ્રમાણે અલગ અલગ વ્યવસ્થાના ભાગરૂપે અમને જવાબદારી આપી. 2 વર્ષ પહેલા 9/11/2020 રોજ મને ભારતીય જનતા પાર્ટીએ જિલ્લાના અધ્યક્ષ તરીકેની જવાબદારી આપી. પછી હમણાં જ 10/11/2022 એટલે કે 2 વર્ષ પછી સીધા 90 સોમનાથ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મને જાહેર કર્યા. હું અમારા શીર્ષ નેતૃત્વનો આભાર માનીશ અને અલગ અલગ જગ્યાએ જ્યારે જ્યારે પાર્ટીને જરૂર પડતી હોય ત્યારે પાર્ટી આવા નિર્ણયો લેતા હોય છે. પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથમાં આપણે જ્યારે ઉમેદવાર બન્યા છો, આપને જો જીત મળે તો આ જિલ્લાના વિકાસ અને સ્વપ્ન કેવા છે આપના? પ્રથમ તો હું સોમનાથ ભગવાનનો આભાર માનીશ. સોમનાથ દાદાના સવારે શીશ નમાવી અને મારે આ ફોર્મની રજૂઆત કરી. દાદાની ઈચ્છા હશે અને લોકોનો સાથ અને સહકાર હશે તો હું 100% અને અમને પણ સંપૂર્ણ વિશ્વાસ છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે હું 100% વિજય બનીશ. અત્યાર સુધી સંગઠન હોય કે ચૂંટાયેલી પાંખ તરીકે જિલ્લા પંચાયતના સભ્ય પણ હું રહી ચૂક્યો છું, એમાં પણ મેં 5 વર્ષ સંપૂર્ણ નિષ્ઠાથી મારી કામગીરી નિભાવી અને આમાં બી વિધાનસભામાં જવાની મને તક મળશે એટલે 100% આ વિસ્તારના વિકાસ માટે મારે જે પણ કરવું પડશે એ ઘટતું કરીશું. ખાસ કરીને ચેલેન્જવાળી આ બેઠક છે, કોઈ અસંતોષ હોય તો એને ખાળવા અને ડેમેજ કંટ્રોલ કરવા માટે આપના કયા પ્રયાસો રહેશે? મારું શીર્ષ નેતૃત્વ છે, ઉપર બેઠા ત્યાં ચિંતા બી કરે છે. અહીંયા બી નાનું મોટું કંઈ હશે તો અમારે લેવલે અમારા સંકલનની આખી એક સમિતિ છે, એના દ્વારા અમે આ નાના મોટા જે પ્રોબ્લેમ હશે એનું સોલ્યુશન લાવીશું. સોમનાથ બેઠક ઉપર ત્રિપાક્ષીય જંગ છે, એને તમે એક ઉમેદવાર તરીકે કઈ રીતે જોવો છો અને જીત તમારી કઈ રીતે તમે સક્ષમ બનાવશો? લોકશાહીમાં તો અલગ અલગ બધાને ઉમેદવાર તરીકે નોંધાવવાનો અધિકાર હોય છે, માત્ર ત્રિપાંખીઓ નથી, આમાં તો ઘણા લોકોએ પણ પોતાની દાવેદારી નોંધાવી છે, એનું કામ કરશે અને અમે અમારું કામ કરશું. અંતમાં જીતનો આશાવાદ શું છે? મને તો ભગવાન સોમનાથ ઉપર 100% વિશ્વાસ છે કે આ બેઠક અમે 100% ભારતીય જનતા પાર્ટી કમળના ફાળે આપીશું.